कोरोनानुं ग्रहण फटाकड़ाने पण लाग्युं होवानुं जोवा मळ्युं छे। महामारीमां प्रदूषण फैलावाने कारणे कोरोना संक्रमण वधवानुं अनुमान छे, जेने पगले देशना चार राज्योमां दारूखानुं फोड़वा पर सरकारे प्रतिबंध मूक्यो। ગુજરાતમાં પણ પ્રતિબંધ લગાવવાની વાત ચર્ચાઈ રહી છે, જેને લઈ વેપારી કરતા ફટાકડાઓના વેપારીઓના જીવ પડીકે બંધાયા છે, ત્યારે આણંદમાં પણ વેપારીઓ ધંધાનું સુરસુર્યું ન થાય તેની ચિંતામાં છે। દિવાળીના આડે માત્ર હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, જેને લઈને કોરોના મહામારી વચ્ચે બજારો ફરીથી ધમધમી ઉઠી છે। આણંદના બજારની વાત કરવામાં આવી તો ફટાકડાનો વેપાર કરતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે। એક બાજુ ચાલુ વર્ષે તંત્ર દ્વારા મૂળું લાયસન્સ આપવામાં આવ્યું છે, તો બીજી તરફ દારૂખાનાની ખરીદી કરવા માટે ગ્રાહકો પણ નહિવત જોવા મળી રહ્યા છે। તો વળી સરકાર દ્વારા દારૂખાનું ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવાની વાતને લઈને વેપારીઓ સહિત જનતામાં પણ નારાજગી જોવા મળી રહી છે। કોરોનાની પરિસ્થિતિને ધ્યાન લઈ અને ઘણો ઓછો ધંધો કરીએ છીએ। આ જ્યાં જે 10 વર્ષથી ચાલતું હતું એ પ્રમાણે અમે આ વખતે ઘણું જ ઓછું લાયા છીએ અને એ પ્રમાણે ધંધો કરીએ છીએ। આ વખતે થોડી વેરાયટી મળતી હતી એટલે થોડી ઘણી વેરાયટી પણ લાવ્યા છે, જે કસ્ટમર અને સ્ટાન્ડર્ડની વસ્તુ રાખું છું કે આ વસ્તુ એવી છે કે જેનાથી છોકરાઓ દજાય નહીં, કેમ કે એ બહુ ધ્યાન રાખવું પડે છે। એટલે નાની નાની આઈટમો સારી છે, ચકરડી સારી છે, કોઠી સારી છે, સ્ટાન્ડર્ડની વસ્તુઓ છે, તારામંડળ સારા છે, પછી હીરા છે, એવી એવી આઈટમો અમે લાવ્યા છે અને વનીથાની વેરાયટી પણ છે એ પણ હું લાવ્યો છું। આ વખતે થોડી ગ્રાહકી બહુ જ મંદી છે, હવે આ વખતે અમારું લાયસન્સ બી થોડું મોડું આવ્યું છે, પણ છતાંય અમારો બિઝનેસ હજુ ચાલુ થયો નથી। આ છેલ્લા 5-6 દિવસમાં જો ચાલુ થાય તો ઘણું સારું છે, સરકારશ્રી થોડુંક સપોર્ટ આલે તો ઘણું સારું છે। હવે જો સરકાર દ્વારા ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે તો બોરસદ સહિત આણંદમાં 1500 પરિવારો રોજીરોટી ગુમાવે તેવી પરિસ્થિતિ સર્જાશે। અહીં દારૂખાનાની જુદી જુદી આઈટમો બનાવવાના કારખાનાઓ આવેલા છે અને દિવાળી ઉપર સિઝનલ ધંધો કરીને પણ નાના મોટા વેપારી પરિવારો પણ આજીવિકા મેળવી રહ્યા છે। હવે તેમની આંખો સરકારના નિર્ણયની રાહ જુએ છે। સચિન પટેલ, નિર્માણ ન્યૂઝ, આણંદ। સભાના અધ્યક્ષ રાજેન્દ્ર